ઇનફેક્ટ એવરી ડે જે કંઈ પણ દિવસે આપણે પ્રાર્થના કરતા હોઈએ દરેક દિવસે એને વધારે અસરકારક બનાવવાનો, હૃદયપૂર્વક કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સેમ શ્લોક છે મંગલાચરણ, પરંતુ આપણે જેટલી હૃદયપૂર્વક કરશું તેટલું આપણને વધારે ફળ મળશે. આપણે ગઈકાલે વાત થઈ હતી ને, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજનો જે શબ્દો હતા પુરુષોત્તમ માસ વિશે, તો કે પુરુષોત્તમ માસ તો આવી ગયો, પરંતુ આવીને ગયો, પરંતુ જેને કોને કેટલું ફળશે, તો કે જેણે જેટલું જે કાર્ય કર્યું હશે તે પ્રમાણમાં ફળશે. એવી રીતે સો લેટ અસ પ્રે વિથ ધ ફર્વર ઓફ અવર હાર્ટ્સ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુક્તપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. ओम नमो भगवते वासुदेवाय. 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 प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरकातर आजुहाव. यं प्रव्रजन्तमपेतकृत्यं द्वैपायनो विरहाकातर आजुहाव. पुत्रेति तन्मयतया तर्वोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि. पुत्रेति तन्मयता तर्वोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि.
यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्षतां तमोऽन्धम् यः स्वानुभावमखिल सारमेकम् अध्यात्मदीपमतीर्षताम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यम् त्वं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृतं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् भद्राणि विधुनोति सताम्। અનેક જન્મોના અનર્થ ભરેલા છે. એટલે ભક્તિના જે તબક્કા છે એમાં આપણે કહીએ છીએ ને આદો શ્રદ્ધા, તતો સાધુ સંગ, ભજન ક્રિયા. ચોથો તબક્કો છે અનર્થ નિવૃત્તિ. પહેલા 3 તબક્કા ફટાફટ થઈ જાય અને થોડીક શ્રદ્ધા હોય, રજીસ્ટ્રેશન થાય, ક્લાસમાં આવવાનું ચાલુ થાય, રેગ્યુલરિટી હોય તો શ્રદ્ધા પછી સાધુ સંગ. સાધુ સંગ એટલે બીજું કઈ નહીં કે મતલબ કે જેને જટાઓ હોય ને લાંબી લાંબી દાઢી હોય. સાધુ સંગ મીન્સ the people who are practicing devotional service. એવી વ્યક્તિઓ કે જે ભક્તિમય સેવાને પોતાના જીવનમાં પ્રેક્ટિસ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, રાઈટ? તો સાધુ સંગ પણ થઈ જાય. આદો શ્રદ્ધા, તતો સાધુ સંગ, ભજન ક્રિયા. ભજન ક્રિયા સવારમાં તમે બધા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો, રાઈટ? સો મેની ઓલમોસ્ટ મોસ્ટ ઓફ યુ. તો ભજન ક્રિયા પણ થઈ ગઈ, રાઈટ? પરંતુ જે ચોથું સ્ટેજ છે ને અનર્થ નિવૃત્તિ, that is the longest stage. Maybe it goes up to sometimes years, વર્ષો સુધી, decades, દશકાઓ સુધી, or maybe sometimes જન્મો સુધી. અનર્થ નિવૃત્તિ આપણને ખબર નથી કેટલી બધી પડેલી છે. તો કેવી રીતે નિવૃત્ત થાય આ શ્લોકમાં છે. શૃણવતામ સ્વકથા કૃષ્ણ. કૃષ્ણની કથાને ધ્યાનથી હૃદયપૂર્વક સાંભળવાથી. પુણ્ય શ્રવણ કીર્તન, એનું જે આપણને સુકૃતિ મળે છે, શ્રવણની સુકૃતિ મળે છે, જેને કહેવાય પોઈન્ટ ગેઇન થાય ને, એ આપણને પોઈન્ટ અર્જ થાય છે. આપણું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ પ્લસ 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 પ્લસ. રોજ જે આપણે વાત કરીએ છીએ ને, યુધિષ્ઠિર મહારાજ ભીમસેનને આમ કહે છે ને, શ્રી કૃષ્ણ અર્જુન પાછા કેમ નથી આવ્યા, શ્રી કૃષ્ણ લીલા સંકલિત. ધીસ ઇઝ ધ પાસ્ટ ટાઈમ્સ ઓફ કૃષ્ણ. આ લીલાઓને સાંભળવાથી, ધ્યાનપૂર્વક શ્રવણ કરવાથી હૃદય અંતસ્થો હિ અભદ્રાણી. હૃદયમાં જે અભદ્ર પડેલું છે, અભદ્ર મીન્સ કે અનર્થ, આપણને લાગે એટલો બધો મલબો છે ને કે વી કાન્ટ ઇમેજિન. એટલો બધો કામ, એટલો બધો ક્રોધ, એટલો બધો લોભ, એટલો બધો મોહ, એટલો બધો મદ, એટલો બધો મત્સર, ઈર્ષા. so much thing is there inside, we don't know. અને બાકી સામાન્ય લોકો તો પ્રયત્ન જ નથી કરતા. એટલીસ્ટ આપણે as we start hearing કૃષ્ણ કથા, right, વિધુનોતિ સુહૃદ સતા, right, that gets clear. એ કેટલું મોટું કામ થઈ રહ્યું છે, આપણી કલ્પનાતીત છે. we can't imagine. So શૃણવતામ સ્વકથા કૃષ્ણ, that is the only solution in this material world. So we should do it with heart. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया
નૈષ્ઠભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નૈષ્ઠિકી ભગવતી ઉત્તમા શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એકમેવ અદ્વિતીય એવા ભગવાન શ્રી કૃષ્ણ તેમના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવાની પ્રાપ્તિ તે જ આપણા બધાના જીવનનું, મારા તમારા આપણા સર્વના જીવનનું એકમાત્ર લક્ષ્ય છે. અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય દરરોજ હંમેશા સતત, અને કે છે ને પરપેચ્યુઅલ, એક શબ્દ છે પરપેચ્યુઅલ, અને એ શ્રીમદ ભાગવતમ કે ભક્ત ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે. બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન એકદમ સમૂળગું નાશ પામી જાય છે. ઇટ્સ વેરી વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. We must utilize this process. Perpetual, નિત્યમ હંમેશા. યસ કીર્તિ કુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અંકિત અધ્યારુ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ દોડિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, નીરુબેન ત્રિવેદી માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, હિરલ પાઠક માતાજી, નિર્મલા બારોટ માતાજી, વિનીતા પટેલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ડિમ્પલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, સૌભક્ત શ્રીયા દેવીદાસી માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ભૂમિકા માતાજી, કનિષ્કા માતાજી, કલ્પના પટેલ માતાજી, દર્શના રાજગોર માતાજી, કોમલ નિમાવત માતાજી, સંજય માગરોલિયા પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, લીના દવે માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, કૌશિકા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નુપુર કરુણાકર માતાજી, દર્શના ભટ્ટ માતાજી, મીનાબેન રાવલ માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, મુકેશ પ્રભુજી, નિકેતા મોદી માતાજી, બીએમ વાઘેલા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, સુલોચના શુક્લા માતાજી, અર્પિતા સોલંકી માતાજી, નૈનેશ પ્રભુજી, સ્વાતિ માતાજી અને ગુરુનાથ પ્રભુજી. ટોટલ 51 છે પ્રભુજી. હરે કૃષ્ણ. 51. ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા માટે, અને બધા જ જપ યજ્ઞમાં હાજર રહેલા ભક્તોનો ખૂબ ખૂબ અભિવાદન છે. એઝ વી ડુ ઇટ રેગ્યુલરલી, ભજન ક્રિયા થાય છે. આપણી ભજન ક્રિયા કેટલામું સ્ટેપ છે? પાંચમું સ્ટેપ છે. કેટલામું સ્ટેપ છે? ત્રીજું સ્ટેપ. ત્રીજું સ્ટેપ. આદો શ્રદ્ધા, તત્વ સાધુ સંગ, અને then ભજન ક્રિયા. Right? So that we have to do regularly. Then anarth nivrutti is a process which is dependent on Krishna's mercy. કૃષ્ણની કૃપા ઉપર એની આધાર છે. અને આપણે હંમેશા પ્રાર્થના કરતા રહેવું જોઈએ કે આપણા અનર્થ જે છે એ ઓછા થતા જાય. Then only we can progress. No? So we should all do like that. Okay. બહુ સરસ. 51 people are chanting હરે કૃષ્ણ મહામંત્ર. આઠમો શ્લોક આપણે બોલાવ્યો હતો ગઈકાલે, બરાબર ને? તો ચર્ચા થોડી બાકી. ચર્ચા બાકી છે. થેન્ક યુ પ્રભુ. સો લેટ અસ સ્ટાર્ટ. એકવાર બોલી લઈએ આપણે શ્લોક. આઈ થિંક ધેટ વિલ બી બેટર. સો ધેટ શ્લોક બોલવા એ બહુ જ ઓસ્પિશિયસ કામ છે. સુખ હરી બોલ. अपि देवर्षिणादिष्टः
अपि સકાલોયમુપસ્થિતઃ યદાત્મનો રામક્રીડમ ભગવાનુત્સિશ્રુક્ષતિ. દેવર્ષિ નારદે નિર્દેશ કર્યો હતો તેમ તેઓ આ પૃથ્વી પરની પોતાની લીલાઓ શું સંકેલી લેવાના છે? તે સમય શું આવી ગયો છે? કોણ કોને પ્રશ્ન પૂછી રહ્યું છે? યુધિષ્ઠિર મહારાજ ભીમસેનને. ભીમસેનને પૂછી રહ્યા. પ્રભુપાદ કહે છે આપણે ઘણી વખત ચર્ચા કરી ગયા છીએ તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના અનેક પૂર્ણ અંશો છે. 3.28 1.3.28 શું છે? એતે ચાંસ કલા પુંસ અસ્તુ વ્યાકુલમ યુગે યુગે. હરી બોલ. સો આ શ્લોક એકદમ લર્ન બાય હાર્ટ થઈ જવો જોઈએ હે ને. એટલે આ શ્લોક આપણને એકદમ કોન્ફિડન્સ આપે છે, ક્લેરિટી આપે છે. એ તે ચ અંશ કલા પુંસ. અંશ અને કલા ઘણા બધા છે. મુખ્ય દીવડો હોય એમાંથી બીજા દીવડા પ્રગટે અને બીજા દીવડામાંથી પણ બીજા દીવડા પ્રગટે, રાઈટ? તો મુખ્યમાંથી જે પ્રગટે એને શું કીધા છે? કલા. કલા કીધા છે? શું કીધું છે? અંશ ના આવે પ્રભુજી? અંશ કીધા છે, બરાબર છે. અને અંશમાંથી જે પ્રગટે એને શું કીધું છે? કલા. કલા. અંશી આવે? અંશી પણ કહી શકાય અને કલા પણ કહી શકાય. એ અંશમાંથી જે પ્રગટે એને અંશી કહેવાય. બરાબર. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ કીધું છે કે ભગવાનના અનેક પૂર્ણ અંશ છે. પૂર્ણ અંશ એટલે એઝ કેપેબલ એઝ કૃષ્ણ, રાઈટ? એટલા જ શક્તિશાળી, પરંતુ એટલી શક્તિ એ બતાવે નહીં. અને એને જે એરિયામાં જેટલું બતાવવાનું હોય તેટલું જ બતાવે. પૂર્ણ અંશ હોય પણ ઇટ વિલ નોટ શો, ઇટ વિલ નોટ રિફ્લેક્ટ થાય. એટલે રૂપત કહે છે દરેક જો કે સમાન શક્તિશાળી હોવા છતાં જુદા જુદા કાર્યો કરે છે. એ પોતાનો એનો અંશનો જે પ્રાદુર્ભાવ થયો હોય એનું એક વિશેષ કાર્ય હોય. આપણે કહીએ ને કે મેન ઓન મિશન, ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી, OSD. એવી રીતે દરેક અવતાર જે હોય એની પાસે શક્તિ બધી હોય પણ એને જે સ્પેસિફિક કામ કરવાનું હોય તે જ કાર્ય કરે. અને ભગવદ્ ગીતામાં ભગવાનના વિવિધ કથનો છે જે પ્રભુપાદ અહીંયા કોટ કરે છે એમના અંશો માટે કે અંશોના અંશો માટે. જ્યારે ધર્મની પડતી થાય છે અને અધર્મ જોર કરે છે ત્યારે હું પોતે અવતરું છું. કયો શ્લોક છે? ગ્લાનિર્ભવતુ ભારતઃ ત્રીજામ્યહમ. સંધિ સુધી પાડો તો. આગળ છે ને પ્રભુજી? હા, એક ત્રીજામ્યહમ એટલે શું? પ્રગટ થવું છું. હું પ્રગટ થાઉં છું, રાઈટ? સૃજામી. યસ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. અને જ્યારે ધર્મની પડતી થાય ત્યારે હું પ્રગટ થઉં છું. દેટ કૃષ્ણ હેઝ સેડ. એકચ્યુઅલી ચોથો અધ્યાય જે છે દિવ્ય જ્ઞાન, એટલે ધોઝ વર્સિસ આર વેરી ઇમ્પોર્ટન્ટ. પછી નેક્સ્ટ ઇઝ
ત્રણાય પ્રાણાય સાધુના વિનાશાય ચતુષ્કૃતા ધર્મ સંસ્થાપનાય સંભવામિ યુગે યુગે. ભક્તોની રક્ષા કાજે, ધેટ ઇઝ ધ ફર્સ્ટ થિંગ. પરિત્રાણાય સાધુના. આપણને એમ થાય કે એ વખતના જ ભક્તોની રક્ષા માટે, ના, અત્યારે પણ જે પ્રેક્ટિસ કરે છે એમની પણ આપણે માયાથી રક્ષા કરવાની છે ને ભગવાને. એટલે આપણા માટે પણ જેમ જેમ આપણે કૃષ્ણ કથા સાંભળીએ, હરે કૃષ્ણનો જપ કરીએ, એમ એમ આપણાની માયાથી પ્રોટેક્શન મળે ને આપણને. પ્રભુપાદ કહે છે રોજ દવાનો ડોઝ લેવાનો હોય ને એમ હરે કૃષ્ણનો જપ કરવાનો. ધેન એટલો ડોઝ લઈ લેશો તમે એઝ પર ધ ગાઈડલાઈન ઓફ ડોક્ટર. કોણ છે ડોક્ટર આપણા? કયા ડોક્ટર? રાઈટ, આપણા ગુરુ જે છે આપણા ડોક્ટર છે. રાઈટ, ડોક્ટરે કીધું છે આટલી દવા રોજ લઈ લેવાની, એટલે એટલી લઈ લેવાની આપણે. સો એ ડોઝ લઈ લઈએ તો આપણી રક્ષા થાય. નહીં તો માયા કેવી ખતરનાક છે, જબરજસ્ત ખતરનાક છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. પ્રભુએ આજે કીર્તિકુમાર પ્રભુએ કીધું 51 જણા હતા, બરાબર? તો 51 જણાએ તો માયાને પરાસ્ત કરી નાખી. નહીં તો માયા ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ડિફીટ. તો આપણી રક્ષા માટે દુષ્ટોના વિનાશ અર્થે ઓબ્વિયસલી દુષ્ટ એ છે કે જે ભગવાનની ભક્તિને આગળ વધવામાં વિઘ્ન ઉત્પન્ન કરે છે. તો ભગવાન દરેક યુગે પ્રગટ થાય છે. પછી અગેન 3.24 માં ભગવાન કહે છે કે હું કર્મ ન કરું તો ખોટો દાખલો બેસે, પરિણામે હું વણખપની એટલે એમને કીધું છે વર્ણશંકર પ્રજા જે છે એ વર્ણશંકર પ્રજાને ઉત્પન્ન કરવા વાળો થાવ, અને એમ થવાથી ભાવનાશાળી જીવોની શાંતિનો નાશ થાય. એટલે કૃષ્ણ ઇઝ વેરી કેરફુલ કે હું એવું કોઈ જ કાર્ય નહીં કરું, અથવા તો એવું કરવાનું કાર્ય જે હોય એવું કશું છોડીશ નહીં કે જેનાથી ખોટો દાખલો બેસે. આ બહુ જ મહત્વનું છે આપણા માટે. અને when we are in a family, right, as a father, as a mother, as a grandfather, grandmother, કે કોઈ પણ રીતે તમે શું કરો છો ને એ એસ્ટાબ્લિશ કરે છે કે બીજા શું કરશે. તમે શું બોલો છો એ કદાચ નહીં કરે, પરંતુ તમે જે કરશો એ ચોક્કસ કરશે. અને ભગવાન એટલા માટે કહે છે કે હું ખોટો દાખલો બેસે એટલા માટે હું કર્મ ન કરું એવું નહીં હોય. ભગવાન કેટલું બધું કર્યું. ભગવાન સારથી બને 8 દિવસ સુધી. ભગવાન જે છે એ પછી પણ સારથીનું કાર્ય ચાલુ રાખ્યું છે. કેટલું બધું જેને કહેવાય કે યુદ્ધમાં જેને કહેવાય કે બહુ જ ક્રિટિકલ રોલ પ્લે કર્યો છે ભગવાને. એટલે ભગવાન કહે છે કે હું બેસી નહીં રહું. એટલે ભક્તે કદી બેસી રહેવું જોઈએ નહીં. ભક્તે પણ હંમેશા કંઈક ને કંઈક ચાલુ રાખવું જોઈએ. સો ધેટ આપણે જે કાર્ય કરશું એનાથી એક એક્ઝામ્પલ બેસશે, અને આપણે જે કંઈ પણ મેળવી શકશું તે આપણે ભક્તિમય સેવામાં લગાવી શકશું. પછી યદ્યદ આચરતી શ્રેષ્ઠ. ઉત્તમ પુરુષ જેમ જેમ આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય લોકો કરે છે. કારણ કે ભગવાને બધાને સરખી બુદ્ધિ આપી નથી, એને સરખી ઓછી વત્તી આપેલી છે. એને ઇવન તમે બુદ્ધિની વાત ના કરો તો રજોગુણ બી બધાનો ઓછો વધતો હોય છે. રાઈટ, મને 90% આપ્યો હોય તો તમને 80% આપ્યો હોય, બીજા કોઈને 50% આપ્યો હોય. રાઈટ, તો જેનો રજોગુણ ઓછો છે અને જેનામાં શુદ્ધ સત્વ વધારે છે તે હરે કૃષ્ણનો જપ કરે, એને જોઈને મને એમ થાય કે હા જો ને એને કેટલું બ્લિસ લાગે છે, અથવા તો એ કરે છે આટલું કંઈક તો હશે ને, નહીં તો આટલો બધો ટાઈમ એફર્ટ કંઈ એમાં તો નહીં નાખતો હોય, ચલ મને કરવા દે. રાઈટ, એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે કૃષ્ણ કહે છે કે એ પોતે પણ એવું આચરણ કરે છે, એના ભક્તો પાસે પણ એવું એક્સપેક્ટેશન રાખે છે, એના ભક્તો પણ એ ટાઈપનું આચરણ કરે. નહીં તો મોટાભાગના લોકો જે છે ધન કમાય તો ગમે ત્યાં ઇન્દ્રિય તૃપ્તિ માટે વાપરી દે. ભક્તને જ્યારે ધન મળે છે, ભક્ત શું કરે છે? ભક્તિમય સેવામાં લગાવે છે. પેલા ઘણા બધા જાતના જેને કહેવાય ને કે પ્રયોગો કરે, કે ઉપર પ્લેનમાંથી કે હેલિકોપ્ટરમાંથી કૂદકો મારવાનો, પછી બીજું છે પેલું સ્કુબા ડ્રાઇવિંગ, કે જાનના જોખમે પેલું દરિયાના પેટાળમાં પેલા જવાનો પ્રયત્ન કરવાનો, એવા ખતરનાક સ્ટન્ટ કરતા હોય એના માટે કે ભાઈ એનાથી મને સંતોષ થાય. પણ ભક્તો હોય આ બધામાં ટાઈમ, એનર્જી ને મની એમાં ઇન્વેસ્ટ કરતો નથી. ભક્ત જે છે એના ધન જે છે એ હંમેશા ભક્તિમય સેવામાં લગાવશે, યાત્રા કરવામાં જશે. રાઈટ, ઇટ ઇઝ લાઈક દેટ. સો વી હેવ ટુ એસ્ટાબ્લિશ દેટ સ્ટાન્ડર્ડ. દેટ ઇઝ વેરી હાઈ સ્ટાન્ડર્ડ, અને ઇટ ઇઝ નોટ અ નોર્મલ સ્ટાન્ડર્ડ. ભગવાનના ઉપરના બધા જ નિવેદનો
તેમના સંકર્ષણ, વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને નારાયણ નામના વિવિધ પૂર્ણ અંશોને લાગુ પડે છે. પૂર્ણ અંશ એટલે ઇક્વલી કેપેબલ, હે ને? આ બધામાં એટલી જ શક્તિ છે, પરંતુ એ શ્રી કૃષ્ણ જેટલા બધા જ જે ગુણો છે એ પ્રકટ કરતા નથી. આપણે ભક્તિ રસામૃત સિંધુમાં આવે છે, શ્રી કૃષ્ણ 100% ગુણો બધા 64 ગુણો પ્રકટ કરે છે. પછી then we come to નારાયણ, મે બી 96%, 60. પછી એવી રીતે કરતા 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 શિવજી અને બ્રહ્માજી ને છેવટે મનુષ્ય ક્યાં સુધી પહોંચી શકે? મેક્સિમમ કેટલા ટકા સુધી? 78. 78. 78. વેરી ગુડ. તો આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આપણે આ જન્મમાં જ 78% સુધી પહોંચી શકીએ. કેવી રીતે પહોંચી શકીએ? કે એક્ઝેક્ટલી ફોલોઈંગ ધ ઓર્ડર્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર. ગુરુના આદેશોને 100% ફોલો કરવાથી યુ કેન રીચ ધેટ લેવલ. પ્રભુપાદ ફર્ધર કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ વિવિધ કક્ષાના ભક્તો સાથે આધ્યાત્મિક વિનિમયના વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરે છે. એટલે કે જે ભક્ત જે રીતે એમને એપ્રોચ કરે, શાંત, દાસ્ય, વાત્સલ્ય, સાખ્ય અને માધુર્ય, તે દરેક ક્ષેત્રમાં એની સાથે કૃષ્ણ જે છે લેવડ દેવડ કરે છે. આપણને લાગે કે આ તો મારી સાથે તો કશું કરતા નથી, પણ if we are becoming properly receptive, આપણું એન્ટેના છે, આપણે પહેલા પણ વાત થઈ હતી, રિસિપ્ટિવ થાય તો સિગ્નલ્સ આર ધેર, we'll be able to catch the signals. ભગવાન કૃષ્ણ તેઓ જેવા છે તેવા સ્વરૂપે બ્રહ્માના દરેક 24 કલાકના દરેક 24 કલાકના એક દિવસમાં આઈ થિંક he comes once in a 24 hours. So he comes and he interacts. I don't know. It was there yesterday. પ્રભુ ફોટો પાડીને તો મૂક્યો છે, રાઈટ? હા પ્રભુ, બધા મૂકી ગયા. સો ઓકે, દરેક બ્રહ્માંડમાં એકવાર જન્મ લે છે. દેખાય છે મારી સ્ક્રીન? હા પ્રભુ. થેન્ક યુ. અને તેમની બધી દિવ્ય લીલાઓને દરેક બ્રહ્માંડમાં સમયાનુક્રમે દર્શાવે છે. ક્યાંક અત્યારે શ્રી કૃષ્ણનો જન્મ થઈ રહ્યો હશે કોઈક બ્રહ્માંડમાં. આ બધું અગણિત બ્રહ્માંડો છે, અગણિત બ્રહ્માંડો છે. ગઈકાલે આઈ વોઝ હિયરિંગ that lecture on Goloka chart. તો ગોકુલચંદ્ર પ્રભુ, I think he says billions of બ્રહ્માંડ. આપણને તો એક બ્રહ્માંડનો હજી 5% ખબર નથી આપણા બ્રહ્માંડના. સાયન્સ હેઝ નોટ ઇન્વેન્ટેડ. બિલિયન્સ બ્રહ્માંડો છે, અને ક્યાંક ક્યાંક કૃષ્ણ જન્મ લઈ રહ્યા છે. ક્યાંક અત્યારે ભગવદ્ ગીતા કહી રહ્યા છે અર્જુનને. ક્યાંક કૃષ્ણ જે છે એ દ્વારિકામાં દ્વારિકાધીશ તરીકે લીલા કરી રહ્યા છે. સો દરેક બ્રહ્માંડમાં એકવાર જન્મ લે છે, એક દિવસમાં. બ્રહ્માજીના દરેક બ્રહ્માંડના બ્રહ્માજી પણ અલગ અલગ છે. અને ઇવન એવું છે કે ચતુર્મુખી બ્રહ્માની પહેલા પણ એક બ્રહ્મા પ્રકટ થાય છે. ઓલ ધીસ થિંગ્સ એનીવે. સો સમયાનુક્રમ થતા ભગવાન કૃષ્ણ, ભગવાન વાસુદેવ વગેરેના કાર્યો સામાન્ય માણસ માટે ગહન સમસ્યા. આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, અરે કેવી રીતે આવું કરી શકે? કારણ કે ભગવાનનો આત્મા અને દિવ્ય શરીરમાં કોઈ તફાવત નથી. એમના વિસ્તારો વિવિધ કાર્યો કરે છે, પણ જ્યારે પરમેશ્વર પોતે સાક્ષાત ભગવાન કૃષ્ણ તરીકે અવતાર લે છે, ત્યારે તેમના બીજા પૂર્ણ અંશો તેમની યોગ માયાની શક્તિ વડે તેમનામાં જોડાઈ જાય છે. વૃંદાવનના કૃષ્ણ ભગવાન એ મથુરાના ભગવાન કૃષ્ણ કે દ્વારકાના ભગવાન કૃષ્ણથી જુદા છે. એટલે ઘણા બધા પંથ પણ નીકળ્યા છે. અમુક પંથ છે એવું કહે છે કે અમે તો પેલા નાના બાળકધારી કૃષ્ણને જ માનીએ છીએ, એવું કહે છે. પણ પ્રભુપાદ અહીંયા આગળ ફર્ધર એ ક્લેરિફાય કરે છે કે એઝ સચ વૃંદાવનના કૃષ્ણ, મથુરાના કૃષ્ણ અને દ્વારકાના કૃષ્ણ જે છે, ત્રણેયની લીલામાં ફરક છે. વિરાટ રૂપધારી ભગવાન કૃષ્ણ પણ અચિંત્ય શક્તિથી તેમનાથી જુદા છે. અને વિરાટ રૂપે તેમના સ્વરૂપનો ભૌતિક ખ્યાલ છે. જ્યારે ધનુષ બાણ વડે વ્યાધે ભગવાન કૃષ્ણને મારી નાખ્યા હતા, ત્યારે ભગવાને તેમના કહેવાતા ભૌતિક દેહનો આ ભૌતિક જગતમાં ત્યાગ કર્યો હતો. ભગવાન તો કૈવલ્ય છે, અને તેમને માટે પદાર્થ અને આત્મામાં કોઈ તફાવત નથી, કારણ કે દરેક વસ્તુ તેમનામાંથી પેદા થયેલી છે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈવામેતિ સ્વર્ગુણ. પ્રભુપાદ આપણને કેમ કે છે આ? એનાથી આપણો બીજો જન્મ ના થાય. વારે વારે આપણે આ સાંભળવું જોઈએ, સમજવું જોઈએ
કે ભગવાન કૈવલ્ય છે, પદાર્થ એટલે કે એમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. આપણામાં અલગ અલગ છે ને. આપણે ગમે તેટલો વહાલો વ્યક્તિ હોય એ મૃત્યુ પામે તો શું કે એમનો આત્માએ વિદાય લઈ લીધી, રાઈટ? પછી એના શરીરને આપણે અંતિમ સંસ્કાર કરી દઈએ છીએ. એટલા માટે આપણું શરીર ને આત્મા અલગ છે. જ્યારે ભગવાન જે છે એમનું શરીર ને આત્મા એક જ છે. એટલા માટે જન્મ કર્મ જ છે દિવ્યમ. એમને શરીરનો ત્યાગ કરીને બીજો ધારણ કરવું એવું હોતું નથી. આપણા સાધારણ જીવ જેવું છે ને. પ્રભુપાદ આ બધું કેમ કહે છે? આપણને ખબર છે છતાં પણ કેમ કહે છે? કારણ કે આ જાણીશું, આ વારે વારે સાંભળીશું, અંદર ઉતરશે આપણા, તો આપણે એને સાચી રીતે સમજી શકશું. અને આપણા જેને કહેવાય ને કે નૈતિ મામેતી, સોરી, ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતી સો અર્જુન. એટલે શરીર છોડ્યા પછી ફરીથી પાછા નહીં આવીએ. ઇઝોલિનસ ગુરુ મહારાજ, જયપતાકા સ્વામી મહારાજ કહેતા હતા, જસ્ટ ડે બિફોર યસ્ટરડે આઈ હર્ડ કે it is very difficult to understand Krishna and Krishna Leela with physical senses. આપણી ભૌતિક ઇન્દ્રિયો વડે કૃષ્ણજીને સમજવા, કૃષ્ણજીની લીલાઓને સમજવી એ લગભગ ઇમ્પોસિબલ છે, એવું કહે છે. પૂર્ણતઃ અશક્ય છે. આપણને એમ લાગે મને તો ખબર છે ને, કે આ લીલાઓ કરી કૃષ્ણ, એનું સાંભળું છું. તો ગુરુ મહારાજ કહે છે કે નો, we should realize we are not this body, we are the soul. આપણે આત્મા છીએ. માત્ર ને માત્ર આત્માના લેવલથી જ્યારે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણે શ્રી કૃષ્ણને સમજી શકીશું. અરે આ શું કન્ફ્યુઝિંગ બોલો છો? શરીરના લેવલથી ને આત્માના લેવલથી ને આ બધું કઈ લેવલ કઈ થોડા અલગ અલગ લેવલ હોય, અમને કેમ ખબર પડે? તો ગુરુ મહારાજ કહે છે આત્માનું લેવલ એટલે શું? આત્માનું લેવલ એટલે કે વી રિયલાઇઝ કે આત્મા હોવાના કારણે આપણે ભગવાનના અંશ છીએ. Being soul, we are part and parcel of Krishna. અને ભગવાનના અંશ હોવાના કારણે આપણી ફરજ છે કે અંશીની સેવા કરવી. સોરી, અર્લિયર આઈ થિંક સ્વભક્તિ શ્રી માતાજી કહે કે અને અંશી કહેવાય નહીં, અંશી ના કહેવાય. અંશી ઇઝ કૃષ્ણ, જેના આપણે અંશ છીએ. તો અંશીની સેવા કરવી એ આપણો શાશ્વત ધર્મ છે. અને એ એટીટ્યુડથી જ્યારે આપણે કૃષ્ણની લીલા સાંભળીએ, સમજવાનો પ્રયત્ન કરીએ, ત્યારે આપણે એને કંઈક અંશે સમજી શકીએ છીએ. તો આપણે આ શરીર છીએ, હું આ શરીર છું, મારું આ ફલાણું નામ છે, હું પુરુષ છું કે હું સ્ત્રી છું, કે હું ફલાણાનો પિતા છું, ફલાણાનો પુત્ર છું, હું આની માતા છું કે આની પુત્રી છું, કે આ ઘર મારું છે, કે આ પોઝિશન મારી છે, કે આ ધન મારું છે, આ શરીર મારું છે, હું આટલા વર્ષનો છું. આ બધી જે ધારણાઓ છે, ઇવન હું ગુજરાતી છું કે હું ભારતીય છું કે હું માનવ છું, ઓલ ધીસ થિંગ્સ આર કન્ડિશન. જે કે ને કન્ડિશન્ડ સોલ. કન્ડિશન એટલે શું? કન્ડિશન આપણી કન્ડિશનિંગ થયેલી છે આપણી ઉપર, રાઈટ? બધા જીવ છે. એટલા માટે આપણે આ કૃષ્ણની લીલાઓ જે છે એ રિયલ સેન્સમાં કરી શકતા નથી. ઇનફેક્ટ ગુરુ મહારાજ સેઝ વી હેવ ટુ ટાઈમ એન્ડ અગેન ટ્રાય ટુ એસ્ટાબ્લિશ અવરસેલ્ફ. કે આપણે સાઉન્ડના લેવલ પર આપણી જાતને એસ્ટાબ્લિશ કરવી જોઈએ કે આપણે આત્મા છીએ. શરૂઆત ક્યાંથી થાય? એવરી મોર્નિંગ વી વેક અપ. આપણે પહેલા પણ વાત થઈ છે, સવારના પહેલી ચીજ આપણા મનમાં એ આવી જોઈએ કે હું આ શરીર નથી, હું આત્મા છું. બાકી તો જેવા ઊભા થઈશું પછી તો નિત્ય કાર્ય તમે ચાલુ કરો, બ્રશ ચાલુ કરો, સ્નાન ચાલુ કરો, તો પછી દેહાત્મ બુદ્ધિમાં આવવું જ પડે, રાઈટ? બટ બિફોર ધેટ, બિફોર યુ કમ આઉટ ઓફ ધ બેડ, વી શુડ ટેલ આઈ એમ નોટ ધીસ બોડી, આઈ એમ ધ સોલ. હું આ શરીર નથી, હું આત્મા છું. Being a soul, I am part and parcel of Krishna. આત્મા હોવાને કારણે હું કૃષ્ણનો અંશ છું. અને being part and parcel of Krishna, my duty is to serve Krishna perpetually. અને અંશ હોવાના કારણે મારી ફરજ છે કે શ્રી કૃષ્ણ જે અંશી છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, તેની શાશ્વત રીતે સેવા કરવી. That is my duty, right? અને with that આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મારો આજનો આખો દિવસ જે છે તે તારી સેવામાં ઉપયોગ થાય. જે કંઈ પણ કરવું, યદ કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત મદર્પણ, રાઈટ? સો વિથ ધેટ વી શુડ ડુ ઇટ. અને ધેન વી કેન અન્ડરસ્ટેન્ડ કૃષ્ણ. અને એ રીતે જ્યારે આપણે કૃષ્ણની લીલાઓ કરી સમજીએ તો આપણો પુનર્જન્મ થશે નહીં. પ્રભુપાદ ફર્ધર કહે છે કે મહારાજ યુધિષ્ઠિર તેમના નિર્ગમનની શક્યતાનો શોક કરતા હતા ત્યારે તે એક મિત્રના અવસાન પ્રસંગે શોક કરવાની રૂઢિ સ્વરૂપે હતું. એક સામાન્ય એ હોય ને, દાખલા તરીકે ઘણા બધા લોકો યાત્રામાં
પછી યાત્રામાંથી જતા જતા એમને રડવું આવે, એમને દુઃખ થાય, હા આ ભગવાનના લીલા સ્થળ, હવે ક્યારે હું ફરીથી દર્શન કરીશ. ઇનફેક્ટ એક બહુ જ એડવાન્સ ડિવોટીનું સ્ટેટમેન્ટ હતું કે એવરી ટાઈમ આપણે જ્યારે ભગવાનના દર્શન કરીએ આપણે એવું વિચારવું જોઈએ કે અમારા છેલ્લા દર્શન છે, then we'll do it with heart. So Yudhishthir Maharaj is like that. અરે કૃષ્ણ જતા રહ્યા, તો મારું શું થશે, હું કેવી રીતે જીવીશ, મારા શ્વાસ હતા કૃષ્ણ, લાઈક ધેટ. પ્રભુપાદ કહે છે મૂઢ લોકો સમજે છે એ પ્રમાણે ભગવાન પોતાના દિવ્ય શરીરનો કદી ત્યાગ કરતા નથી. મોટા ભાગના લોકો સમાજમાં, ઇનફેક્ટ તમે જુઓ 99.99% લોકો એવું જ વિચારે કે પેલા પારધીએ બાણ માર્યું ને શ્રી કૃષ્ણ મૃત્યુ પામે. હે ને, આપણે જયારે ભાગવતમના શરણે આવીએ, શ્રીલા પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તના ભાવાર્થ વાંચીએ, સાંભળીએ, સમજીએ, આપણા માઇન્ડમાં ટોટલ ક્લેરિટી આવવી જોઈએ કે કૃષ્ણજી સામાન્ય વ્યક્તિ નથી કે જે પોતાના શરીરને છોડે, એને તો કદી ત્યાગ કરતા નથી. અને અલ્પ બુદ્ધિ વાળા લોકોને ભગવદ્ ગીતામાં ભગવાને પોતે જ વખોડી કાઢેલા છે. મૂઢો અયમ નાભી જાનાતી. શું અર્થ થાય એનો? મૂઢો અયમ નાભી જાનાતી, મૂર્ખ લોકો મને જાણી શકતા નથી. હરી બોલ, ફર્સ્ટ ક્લાસ માતાજી, દર્શના માતાજી, યસ. મૂર્ખ લોકો મને જાણી શકતા નથી. ભગવાને દેહ ત્યાગ કર્યો એનો અર્થ થાય છે કે જેવી રીતે ભૌતિક જગતમાં પોતાના વિરાટ રૂપનો ત્યાગ કર્યો હતો તેવી રીતે તેમણે સંબંધિત દિવ્યતામાં ફરીથી પોતાના પૂર્ણ અંશને મૂકી દીધા હતા. સો અર્જુનને કેવું વિરાટ સ્વરૂપ બતાવ્યું અને તુરંત જ પછી એને સંકેલી લીધું. ઇટ ઇઝ એઝ સેમ એઝ ધેટ. પ્રભુપાદ સરસ એક્ઝામ્પલ આપીને કહે છે વિરાટ રૂપ જેવી રીતે સંકેલી લીધું, સેમ વે નાઉ કૃષ્ણ હેઝ કમ્પ્લીટેડ હિઝ પાસ્ટ ટાઈમ્સ. સો બહુ જ મહત્વનું છે, કદી એ માયાવાદીઓની આ વાતમાં આવવું નહીં કે ભગવાન જે છે એ તીર વાગવાથી મૃત્યુ પામ્યા. ધીસ ઇઝ સમથિંગ ડિઝાસ્ટ્રસ ફોર અવર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. આપણી આધ્યાત્મિક યાત્રામાં આ પ્રકારની સમજ જે સામાન્ય લોકો સમજે છે, ઇનફેક્ટ ઘણા બધા તો ભાગવત કથાકારો પણ they talk it like that because એમને જે શુદ્ધ ભક્તના ભાવાર્થ છે એને સમજ્યા, સાંભળ્યા નથી, વાંચ્યા નથી. સો આપણા માઇન્ડમાં એ બહુ જ ક્લિયર હોવું જોઈએ કે કૃષ્ણજીનો દેહ જે છે દિવ્ય છે અને આપણી જેમ સામાન્ય વ્યક્તિને જેવી રીતે દેહ ત્યાગ હોય છે તે રીતે તેમનો દેહ ત્યાગ હોતો નથી. માત્ર એ પોતાની લીલાને સંકેલે છે. પ્રભુપાદ આપણને આ વાતને એકદમ દ્રઢપણે ઠસાવી દેવામાં માંગે છે. કૃષ્ણ વિશે જે કંઈ પણ આપણે જાણીશું, સમજીશું, યાદ રાખીશું અને આપણા હૃદયમાં ઉતારીશું તે જ આપણા આધ્યાત્મિક વિકાસ માટે આગળ જશે. પ્રભુપાદ કહે છે કે જ્ઞાન જે છે શેના માટે જરૂરી છે? જ્ઞાન એના માટે જરૂરી છે કે જેથી આપણી શ્રદ્ધા દ્રઢ થાય, આપણે આપણી સાધનામાં કન્ટિન્યુ રહી શકીએ, રાઈટ? નહીં તો પેલો બહુ જ ભારે વાવાઝોડું આવે ને મોટા મોટા ઝાડને ઉખાડી નાખે એમ કંઈ પણ પ્રસંગો બને જીવનમાં અથવા કોઈ પણ વ્યક્તિ ગમે તેમ બોલે એને સાંભળીને આપણી શ્રદ્ધા હલવા મળે, એવું ના થવું જોઈએ. વી મસ્ટ બી ક્લિયર આફ્ટર રીડિંગ ધીસ પર્પટ વી શુડ હેવ ફૂલ કોન્ફિડન્સ ઇટ ઇઝ લાઈક ધીસ. ચાલો, લેટ અસ હેવ નેક્સ્ટ વર્સ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય શ્લોક નંબર 9. યસ્માન્નઃ સંપદો રાજ્યમ યસ્માન્નઃ સંપદો સંપદો રાજ્યમ તારઃ પ્રાણઃ કુલમ પ્રજાઃ દારઃ પ્રાણા પ્રજા આસંસત પત્ન વિજયો સપ્તન વિજયો લોકાશ્ચ યદનુગ્રહાત અનુગ્રહ યસ્માન્નઃ સંપદો રાજ્યમ સંપદો રાજ્યમ તારઃ પ્રાણઃ કુલમ પ્રજાઃ પ્રજા આસંસ પત્ન વિજયો વિજયો
लोकाश्च यदनुग्रहात् लोकाश्चयदनुग्रहात् यस्मान्नः सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् आरः प्राणः कुलं प्रजः प्राणाः कुलम् आसंस पत्न विजयो आसंस पत्नविजयो लोकाश्च यदनुग्रहात् लोकास्य यदनुग्रहात् तो चलो आसंस संस पत्न विजयो यस प्रभु जी यस्मान्नः सम्पदो राज्यम् सम्पदो राज्यम् दारः प्राणः कुलं प्रजः प्राणाः कुलं प्रजा आसंस पत्न विजयो आसंस पत्नविजयो लोकाश्च यदनुग्रहात् लोकास्य यदनुग्रहात् यस्मान्नः सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् दारः प्राणः कुलं प्रजः दारः प्राणः कुलं प्रजा आसंस पत्न विजयो आसंस विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्चर्यदनुग्रहात् यस्मानः सम्पदो राज्यम् दारः प्राणः कुलं प्रजा आसंस पत्न विजयो लोकाश्व यदनुग्रहात् यस्मानः सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् दारः प्राणः कुलं प्रजः दारः प्राणः कुलं प्रजा आसन सपत्न विजयो आसंस पत्नविजयो लोकाश्च यदनुग्रहात् लोकास्य यदनुग्रहात् यस्मान् सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् दाराः प्राणाः कुलं प्रजा दारः प्राणः कुलं प्रजा सम्पत्न विजयो आसंस पत्नविजयो
लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् यस्मान्नो संपदो राज्यम् संपदो राज्यम् दारः प्राणः कुलं प्रजः कुलं प्रजाः सन्त पत्न विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् हरीश तस्मान्नः संपदो राज्यम् संपदो राज्यम् दारः प्राणः कुलं प्रजाः दारः प्राणाः कुलं प्रजाः आसंस पत्नविजयो आसंस पत्नविजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यस्मान्न संपदो राज्यम् संपदो राज्यम् दारः प्राणः कुलं प्रजः प्रजाः आसंस पत्न विजयो आसंस विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् संपदो राज्यम् यस्मानः संपदो राज्यम् तारः प्राणः कुलं प्रजः दारः प्राणाः कुलं प्रजाः आसंस पत्न विजयो आसंस विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् यस्मानः संपदो राज्यम् दारः प्राणः कुलं प्रजाः आसंस पतन विजयो आसंस विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् यस्मानः संपदो राज्यम् ताराः प्राणाः कुलं प्रजाः
आसंसपत्न विजयो विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् यस्मान्नः सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् दाराः प्राणः कुलं प्रजाः दाराः कुलं आसन्सपत्न विजयो लोकाश्च यदनुग्रहात् यस्मानः सम्पदो राज्यम् सम्पदो राज्यम् दारः प्राणः कुलं प्रजाः कुलं प्रजाः आसंसपत्न विजयो विजयो लोकाश्च यदनुग्रहात् यस्मान्नः सम्पदो राज्यम् यस्मानः सम्पदो राज्यम् दाराः प्राणः कुलं प्रजाः कुलं आसंसपत्न विजयो विजयो लोकाश्च यदनुग्रहात् लोकायदनुग्रहात् यस्मानः सम्पदो राज्यम् यस्मानः राज्यम् दाराः प्राणः कुलं प्रजाः कुलं प्रजाः आसंसपत्न विजयो संसपत्न विजयो लोकाश्च यदनुग्रहात् लोकाश्च यदनुग्रहात् यस्मानः सम्पदो राज्यम् दाराः प्राणः कुलं प्रजाः दाराः प्राणः कुलं प्रजाः आसंसपत्न विजयो आसंसपत्न विजयो लोकास्य यदनुग्रहात् अनुग्रहात् यस्मान्नः सम्पदो राज्यदारः
यस्मानः सम्पदो राज्यम् राज्यम् प्राणः कुलं प्रजः ताराः प्राणाः कुलं प्रजाः आसन सम्पन्नं विजयो विजयो लोकाश्च यदनुग्रहात् यदनुग्रहात्. We'll stop it. કાલે પણ મોકો મળશે આપણને ગાવાનો. Okay. So ગઈકાલે વાત થઈ હતી એમ માયાપુર ધામની યાત્રા માટે 2 ગુજરાતી કોર્ડિનેટર રાખીએ છીએ. માતાજીસમાંથી કલ્પના માતાજી, પ્રભુજીસમાંથી પાર્થ દવે પ્રભુ. સો they can be contacted. એમના નંબર્સ બી છે, આપણે શેર કરી દેશું. તો જેને જે કંઈ પણ ક્વેરીઝ હોય, ઇનફેક્ટ આપણે એવું પ્લાન કરી શકીએ કે દરેક સિટીમાંથી કે એની કમ્બાઈન થઈને લોકો પ્લાન કરી શકે. સો ટ્રેનના ઓપ્શન્સ, ફ્લાઇટના ઓપ્શન્સ જે કંઈ પણ છે વર્કઆઉટ થઈ શકે. અને બહુ સરસ એક ઘટના છે ચૈતન્ય મહાપ્રભુના જીવનની કે ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે નવદ્વીપ માયાપુરથી દર વર્ષે સંઘ જાય ચાલીને, કારણ કે એ વખતે બીજો તો કંઈ ઓપ્શન હતો નહીં. તો 1 મહિનો લાગે એમને નવદ્વીપ માયાપુરથી પૂરી પહોંચતા. અને પછી ચૈતન્ય મહાપ્રભુ પાસે 2-3 મહિના રહે. પછી કે હવે જઈએ છીએ. ચૈતન્ય મહાપ્રભુ કે તમે તો મારા પ્રાણ છો, તમે જતા રહેશો પછી હું કેવી રીતે જીવીશ. પાછા રોકાઈ જાય, મહિનો થાય, પાછા કે હવે જઈએ. ના કે હવે રોકાઈ જાઓ, પાછું ચાલે. એમ કરતા કરતા 4 મહિના ખેંચાઈ જાય. બરાબર, 4 મહિના સુધી રહે. પછી કે હવે તો જઈએ છીએ. ચૈતન્ય મહાપ્રભુ કે હું તો તમારો ઋણી છું, કે મને કે 4 રસ્તા ઉપર વેચી દો, અને કે એમાંથી જે આવે ને કે તમારી કંઈક થશે તો કે મારું જીવન લેખે લાગશે. અને એટલો બધો પ્રેમ, એટલે કે તમે આવું કહેશો તો અમે જઈ કેવી રીતે શકશું પાછા. ચૈતન્ય મહાપ્રભુ એટલા બધા દયાળુ છે, અને પોતાને માટે આવવાવાળા, પોતાને ત્યાં આવવાવાળાને એ એઝ ઇફ લાઈક હી વોન્ટ ટુ સેલ હિમસેલ્ફ, પોતાની જાતને વેચી દેવા માંગે છે. સો મચ મર્સીફુલ હી ઇઝ. અને આજે નવદ્વીપ વાસીઓ હતા, એ લોકોને 1 મહિનો પાછો લાગતો. એટલે તમે જુઓ, વર્ષના કેટલા મહિના થયા? 1 મહિનો જવાનો, 1 મહિનો આવવાનો, અને 4 મહિના ત્યાં રહેવાના. 6 મહિના તો એમના આમ જ જતા હતા. કેન યુ ઇમેજિન? એટલે સમય જે હતો એનો એ સાચામાં સાચો ઇન્વેસ્ટ કરતા હતા. આપણે બધા તો એમ હોય, અરે ટાઈમ નથી, અથવા તો બીજા ઘણી બધી જગ્યાએ આપણો ખર્ચ થતો હોય. આપણને એ ખર્ચ જે છે એ કારણ કે આપણે એનાથી યુઝ ટુ હોઈએ, હેબિચ્યુએટેડ હોઈએ, એટલે આપણને ઓકે લાગે કે એ ખર્ચ ઓકે છે. જ્યારે આપણે યાત્રાનો ખર્ચ હોય, આપણને એમ લાગે કે ભાઈ આ કેવી રીતે આટલો ખર્ચ કરવો, રાઈટ? સો આપણે એનું મહત્વ સમજીએ કે ધીસ ઇઝ ટ્રાન્સફોર્મિંગ માય કોન્શિયસનેસ, ધેન વી કેન plan to invest that time, that effort, that money. Otherwise it is not possible, right? અને સૌથી વધુ ઔદાર્યનું ધામ છે. મેં હમણાં જ ફોટો મૂક્યો કે નવદ્વીપ કેવી રીતે બને છે. ગંગાજીના એકચ્યુઅલી 2 ધારાઓ છે ત્યાં, શ્યામ ધારા અને શ્વેત ધારા. એટલે એક ધારા છે એ આખી જેને કહેવાય ને કે ડાર્ક છે, અને બીજી ધારા છે એકદમ એને કહેવાય ધવલ સમાન સફેદ છે. સો અદ્ભુત કિનારો છે. અને એઝ આઈ રિક્વેસ્ટેડ, કલ્પના પટેલ માતાજી અને પાર્થ દવે પ્રભુજી બોથ વિલ બી કોઓર્ડિનેટિંગ. અને એ સિવાય પણ બીજા સિટી વાઇઝ કે એરિયા વાઇઝ કોઓર્ડિનેટર્સ સબસિક્વન્ટલી વી વિલ પુટ. અને જે કંઈ પણ માહિતી જોઈતી હોય તે તમે પૂછી શકો છો અને તેમાં જોડાઈ શકો છો. અને એની પહેલા કોઈને ટાઈમ હોય ને જન્માષ્ટમી યાત્રામાં જઈ શકે, બેસ્ટ. બીજી બધી કળશ સેવા છે, તો કળશ સેવા જે લગભગ ગઈ વખતે પણ સેંકડો કળશ થયા હતા. ઘણા સેંકડો લોકોએ કળશ એટલે શું, તમારા નામનો એક કળશ જે છે એ ત્યાં આગળ મૂકવામાં આવે અને એનાથી અભિષેક કરવામાં આવે શ્રી રાધાકૃષ્ણને જન્માષ્ટમીના દિવસે. અને દેન એ કળશ અને પ્રસાદ તમને મોકલવામાં આવે છે. લાસ્ટ ટાઈમ તો એવું જ હતું. આ ટાઈમ કંઈક વધારે અલગ કે નવું કર્યું હોય તો મને ખ્યાલ નથી. સો યુ કેન સ્પોન્સર ધેટ સેવા ઇફ પોસિબલ. અને યાત્રા માટે
ડુ પ્લાન અને પ્રે, પ્રાર્થના કરવી જોઈએ. ઇટ ઇઝ નોટ ઇન અવર કંટ્રોલ. બધું જ વ્યવસ્થા હોય, કૃષ્ણની ઈચ્છા હોય તો જ થાય. અને આપણે 5 ફેક્ટર ભગવદ્ ગીતામાં શીખીએ છીએ, તો 5મું ફેક્ટર જે છે એ કૃષ્ણ પોતે છે, પરમાત્મા. સો વી પ્રે કે વી ઓલ હેવ ગુડ યુટિલાઇઝેશન ઓફ ધીસ સંગા ટાઈમ. હરિ બોલ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રણામ. યસ અમરીશ પ્રભુજી. આપણા ગઈકાલની સુદામા સેવામાં મોના અંધારિયા માતાજી, મહેશ કાકડિયા પ્રભુજીએ, પછી સાવિત્રી માતાજીએ અન્નદાનની સેવા કરેલી છે. બીએમ વાઘેલા માતાજીએ પણ જનરલ સેવા અર્પણ કરેલી છે. અને વિમલ પાઠક માતાજીએ અન્નદાનની સેવા કરેલી છે. અને આજે હેમાક્ષી જાખરિયા માતાજીએ પણ સુદામા સેવા કરેલી છે. હરિ બોલ. ઘણા બધા છે ભક્તો. સો આપણે બધા પ્રાર્થના કરીએ કે મોના અંધારિયા માતાજી, મહેશ કાકડિયા પ્રભુજી, સાવિત્રી માતાજી, બીએમ વાઘેલા માતાજી, અને હેમાક્ષી જખારિયા માતાજી અને હિરલ પાઠક માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને ગીતા પ્રભુપાદ જે આપણને બધાને સમજાવવા માંગે છે કે શ્રી કૃષ્ણના જન્મ અને કર્મ દિવ્ય છે અને એને જાણી લે એનો પુનર્જન્મ થતો નથી. તો તે પ્રમાણે તેઓ પણ આત્માના સ્તર ઉપરથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મ કર્મ લીલાઓને સમજી શકે, જીવનમાં ઉતારી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે